હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ રોહન કોચિંગ સેન્ટર. આઈ હોપ તમારા બધાના પેપર સારા જાય છે અને આવનારા પેપર જે છે એ પણ સારા જ જશે. જે સ્ટુડન્ટ આ વિડીયો પહેલી વાર જોઈ છે તે લોકોને હું કહી દઉં કે મેં આપણી ટેલિગ્રામ ચેનલ જે છે જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તેમાં હું PDF શેર કરું છું. જે PDFમાંથી મોસ્ટ ઓફ 80થી 90% ક્વેશ્ચન પૂછાય જ છે. અત્યારે જે મારા જૂના સ્ટુડન્ટ છે, જે જૂના સબસ્ક્રાઈબર્સ છે, એ લોકોને તમે કમેન્ટ રીડ કરી શકો છો. મેં જે PDF તમને પ્રોવાઈડ કરું છું એ PDFમાંથી ઘણા બધા ક્વેશ્ચન્સ પૂછાય છે. તો જો તમે મારી ચેનલ જોઈન નહીં કરી હોય ટેલિગ્રામની તો કરી દેજો, અને વિડીયો જો તમે ફર્સ્ટ ટાઈમ જોતા હોય તો વિડીયોને પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ઘણા બધા સ્ટુડન્ટ્સ કહે છે કે સર તમારી PDFમાંથી પૂછાય છે. એ PDF કેટલીક હું જાતે બનાવું છું, કેટલીક મારી પાસે આગળથી આવે છે, જે હું આપણી ગ્રુપમાં નાખું છું ટેલિગ્રામના, અને ટેલિગ્રામની ચેનલમાંથી એ વિડીયોમાં જે ટેલિગ્રામની જે ચેનલ છે તેમાંથી જે PDF આવે છે PDFમાંથી ઘણું બધું પૂછાય છે. તો જલ્દીથી જલ્દી તમે એ ચેનલ જોઈન કરી લેજો, અને આપણી જે YouTube ચેનલ છે એને પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, હવે બીજી વાત કે ફ્રેન્ડ્સ, ઘણા બધા સ્ટુડન્ટ્સ જે દૂર દૂર રહે છે, જેમ કે ભરૂચ છે, વ્યારા છે, પછી અંકલેશ્વર છે, નવસારી છે, આ બધામાંથી ઘણા બધા સ્ટુડન્ટ્સને મારી પાસે મેલ આવે છે કે સર અમારી એરિયામાં ટ્યુશન નથી, અમને ટ્યુશન નથી મળતું, તમે ટ્યુશન પણ પ્રોવાઈડ કરો, કારણ કે અમને આજુબાજુ ભણવા માટે કોઈ નથી, અને કેટલીક કોલેજો પણ હજુ હાલમાં રેગ્યુલર ચાલુ નથી થઈ. તો ઘણા બધા છોકરાઓના મેલ્સ આવે છે, કેટલાક લોકોના મેસેજીસ આવે છે, કોલ આવે છે, DM આવે છે કે સર અમારે એરિયામાં ટ્યુશન નથી, અમારે એરિયામાં ટ્યુશનની બહુ જરૂર છે. અને જેટલા પણ છોકરાઓ, ઘણા બધા જે સ્ટુડન્ટ સુરતમાં રહે છે કે સિટી એરિયામાં રહે છે, તે લોકોને પણ ઘણી બધી જગ્યા પર અત્યારે હાલમાં ટ્યુશનનો અભાવ છે અને ટ્યુશનની જરૂર છે. તો ફ્રેન્ડ્સ, ઇમ્પોર્ટન્ટ વાત આજે કરવાની છે. આ વિડીયોને જરાક છેલ્લે સુધી જોજો, સાંભળજો. જો તમને પસંદ આવે તો તમે લાઇક કે શેર કરજો, નહીં તો વાંધો નહીં, બટ વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો. ફ્રેન્ડ્સ, અત્યારે મેં વિચાર્યું છે કે જેટલા પણ સ્ટુડન્ટ્સ છે જે લોકોને ટ્યુશનની જરૂર છે, ઓકે, અને કેટલીક વાર કેટલાક સ્ટુડન્ટની આજુબાજુ એરિયામાં ટ્યુશન હોય તો પણ જોઈન નથી કરી શકતા, કારણ કે તેની ફીસ ઘણી વધારે હોય છે. લગભગ FYથી લગાવીને TY સુધીની ફીસ એવરી યર 8,000, 10,000 કે 12-11,000 સમથિંગ હોય છે, જે ઘણા બધા સ્ટુડન્ટ્સો એફોર્ડ નથી કરી શકતા તેવું પણ છે. તો આપણે એક ઓનલાઈન ટ્યુશન ચાલુ કરવાની જે સુવિધા છે એ આપવાનું મેં નક્કી કર્યું છે, જેની ફીસ ખૂબ જ નજીવી છે. જો તમારે ઓનલાઈન ટ્યુશન, બીજી વાત કે ઓનલાઈન ટ્યુશનની આ જે સુવિધા છે જે હું આપવા જઈ રહ્યો છું તે FY, SY અને TY ત્રણ વર્ષ માટે સેમ જ છે, ભાવ સેમ છે. એટલે કે તમે જો FYમાં હોય કે તમે SYમાં હોય કે TYમાં હોય, તમારા બધા માટે સેમ ભાવ છે. આપણે કોઈ વધારો કે ઘટાડો નથી કરવાના. નોર્મલી એવું હોય છે કે ઓફલાઈન ટ્યુશનની વાત કરું છું કે FYમાં ફી 7-8 સમથિંગ હોય છે, તમે SYમાં આવો ત્યારે પાછી ફી વધી જાય છે, અને TYમાં મે બી થોડીક ઓછી થાય અથવા તો વધઘટ થાય છે. એ બધા ટ્યુશન વાઇઝ અલગ અલગ હોય છે. તો આપણે એવું નક્કી કર્યું છે ફ્રેન્ડ્સ કે ઓનલાઈન ટ્યુશન જે YouTube પર હું ક્લાસ લેવાનો છું તેની ફીસ આપણે ખૂબ જ નજીવી રાખી છે. આના વિશેની માહિતી મેં ટેલિગ્રામમાં પણ આપી છે, પરંતુ કદાચ અમુક લોકોએ ટેલિગ્રામ નહીં જોયું હોય તો હું તમને અહીં પણ માહિતી આપું છું. અને જો તમને કોઈ ક્વેશ્ચન હોય તો તમે યુટ્યુબમાં પૂછી શકો છો મને કમેન્ટ કરીને. આપણી જે ફીસ છે, આપણી ફીસ જો 1 મહિના માટે તમે જોઈન કરવા માંગતા હોય, 1 મહિનો ક્લાસ, 1 મહિનાની ફી છે આપણી 250 રૂપિયા પર સ્ટુડન્ટ, ઓનલી 250. અને 1 મહિના માટે જોઈન કરવું હોય તો 250. જો તમારે 3 મહિના માટે જોઈન કરવું હોય તો એમ તો 1 મહિના લેખે જો તમે × 3 કરો તો 750 થાય, પરંતુ જો તમે એક સાથે 3 મહિનાનું સબસ્ક્રિપ્શન લેશો તો ફક્ત ફી છે 600 રૂપિયા. 3 મહિના માટે 600 રૂપિયા ફી. અને જો તમે 6 મહિના માટે જોઈન કરશો તો તેની ફી છે ફક્ત 1,000 રૂપિયા. હાલમાં જે તમે લોકો પરીક્ષા આપી છે, 3જા સેમની આપી છે અને 5મા સેમની, એટલે તમે હવે નેક્સ્ટ સેમમાં આવશો, એટલે કે 4થા સેમમાં અને 6ઠ્ઠા સેમમાં. ઇન શોર્ટ ફક્ત 6 મહિના બાકી છે. ઓકે, 6 મહિના બાકી છે તમારી એક યર પૂરું થવામાં. એટલે હાલ પૂરતો આપણો પ્લાન મિનિમમ પ્લાન 1 મહિનાનો અને મેક્સિમમ પ્લાન છે આપણો 6 મહિનાનો. તો 1 મહિનાની ફી 250 રૂપિયા છે, 3 મહિનાની ફી છે આપણે 600 રૂપિયા, અને 6 મહિનાની ફી છે 1,000 રૂપિયા. તમારે જેમ જોઈન કરવું હોય તે રીતે તમે કરી શકો છો. અને બીજી એક વાત કે આ જે રેગ્યુલર સ્ટુડન્ટ જે લોકો ફીસ ભરીને જોઈન કરીને મેમ્બરશિપ લેશે એ લોકોને ફાયદા કેટલા છે એ પણ હું તમને કહી દઉં. પહેલી વાત તો આટલી ફી છે તેની અંદર હું તમને 3 વિષય પ્રોવાઈડ કરીશ. એક તો જે એકાઉન્ટ, બીજો વિષય છે સ્ટેટિસ્ટિક્સ, અને ત્રીજો વિષય છે આપણે ઇંગ્લિશ. આ 3 વિષય હું તમને પ્રોવાઈડ કરીશ. અને જે થિયરી સબ્જેક્ટ છે, થિયરી સબ્જેક્ટના પણ એક્ઝામના થોડાક ટાઈમ પહેલાં હું તમને મટીરિયલ પણ આપીશ PDFના ફોર્મેટમાં, જે હું આપણી ટેલિગ્રામ ચેનલમાં મોકલીશ.
ઓકે, આટલી વસ્તુ થઈ ગઈ કે તમને લોકોને આટલા 3 સબ્જેક્ટ મળશે. અને બીજો પોઈન્ટ એ છે આપણો કે એક વીકમાં ટોટલ 4 વિડીયોઝ આવશે તમારી પાસે. 250 રૂપિયા ફી છે 1 મહિનાની માત્ર. એમાં તમને આટલા સબ્જેક્ટ મળશે, 3 મેઇન સબ્જેક્ટ, પછી થિયરીનું મટીરિયલ મળશે અને તમને એક વીકમાં 4 લેક્ચર એટલે કે એક વીકમાં 4 વિડીયોઝ તમને મળશે. હવે તમારી પર ડિપેન્ડેડ છે કે તમારે 1 મહિનાનો પ્લાન લેવો છે, 3 મહિનાનો લેવો છે કે પછી 6 મહિનાનો લેવો છે. હવે બીજો એક પ્રશ્ન પણ હું તમને ક્લિયર કરી દઉં. સપોઝ કે કોઈક સ્ટુડન્ટે 1 મહિનાનો પ્લાન લીધો 250 વાળો, અને માની લો કે 1 મહિના પછી જ્યારે બીજો મહિનો ચાલુ થાય ત્યારે એને જો ફરીથી જોઈન કરવું હોય એટલે કે કન્ટિન્યુ કરવું હોય તો તેના માટે તેણે ફરીથી 250 રૂપિયા ચૂકવવા પડશે. આ એક નિયમ છે, 250 રૂપિયા જ ચૂકવવા પડશે. અને પછી જો તેણે નેક્સ્ટ મંથ પણ કન્ટિન્યુ કરવું હોય તો તેણે ફરીથી 250 રૂપિયા ચૂકવવા પડશે. બેઝિકલી એવા વિદ્યાર્થી 3 મહિના ચૂકવશે 750. પણ જો તમને લોકોને તમે એક સાથે તમે 3 મહિનાનું સબસ્ક્રિપ્શન લેશો તો તમને ફક્ત ચૂકવવા પડશે 600 રૂપિયા. તમને 150 રૂપિયાનો એ ફાયદો થાય છે. અને આગળ જે 6 મહિના માટે ચૂકવશે એને ફક્ત 1000 રૂપિયા છે. તો આ મેં તમને જસ્ટ જણાવી દીધું કે જો તમે એવું વિચારતા હોય કે આપણે ફક્ત 1 મહિનો ટ્રાયલ લઈને જોવું છે કે સર કેવું ભણાવે છે, સર ભણાવે તેમાં સમજ પડે છે કે નથી પડતી, તો શ્યોરલી તમે લઈ શકો છો. ઓકે, 250 રૂપિયાવાળો પ્લાન. પણ આ તો મેં તમને જણાવ્યું કે પછી જો તમે કન્ટિન્યુ કરવા માંગશો તો તમારે ફરીથી 250 રૂપિયા પે કરવા પડશે. એટલે કે 250 અને 250 3 વાર એટલે તમારા 750 રૂપિયા થશે. એ તમારી પર ડિપેન્ડ છે કે તમારે પ્લાન લેવો છે કે નથી લેવો અને કઈ રીતે. ઓકે, હવે નેક્સ્ટ વાત હું તમને એ કહી દઉં કે જે વિદ્યાર્થીઓ સબસ્ક્રિપ્શનનો જે વિદ્યાર્થીઓ પ્લાન નથી લેવા માંગતા, ઓકે, જે લોકોએ ફી નથી પે કરવી, એ લોકો માટે પણ વિડીયો આવવાનું તો ચાલુ જ રહેશે આપણી યુટ્યુબ ચેનલ પર. બટ એ વિડીયો આઈ થિંક મહિનામાં 1 કે 2 વાર આવશે અને એ ઇમ્પોર્ટન્ટ ટોપિક જેટલા પણ હશે એ ઇમ્પોર્ટન્ટ ટોપિક પર જ તે વિડીયો આવશે. ઇમ્પોર્ટન્ટ ટોપિક છે જેમ કે સપોઝ એક ચેપ્ટરમાંથી કોઈ એક દાખલો ઇમ્પોર્ટન્ટ છે અથવા તો કોઈ એક મેથડ ઇમ્પોર્ટન્ટ છે, તેની પર 1 કે 2 વિડીયો આવી જશે. તમે તે જોઈ શકશો આરામથી એક્ઝામના સમય પહેલાં. પણ જે લોકો ફીસ પે કરીને જે લોકો જોઈન કરશે યુટ્યુબ ચેનલ, સબસ્ક્રિપ્શન બટન અલગ છે, એ તમે બધા ફ્રી ઓફ કોસ્ટ જોઈન કરી શકશો. અને એક જોઈનિંગ બટન આવશે. જોઈનિંગ બટન માટે તમારે પહેલાં ફી પે કરવી પડશે. તો જે લોકો ફીસ પે કરશે અને ફીસ પે કર્યા બાદ તમે લોકો જોઈન કરશો તો તમને મેં કીધું તે મુજબનો ફાયદા. એક તો એકાઉન્ટ, સ્ટેટ અને ઇંગ્લિશ 3 વિષયના લેક્ચર લેવામાં આવશે. એક વીકમાં 4 વિડીયો તમને મળશે. ઓકે, એક વીકના 4 વિડીયો મળશે. 3 આ સબ્જેક્ટ છે, એકાઉન્ટ, સ્ટેટ અને ઇંગ્લિશ. અને બાકીના જે થિયરી સબ્જેક્ટ છે, થિયરી સબ્જેક્ટ ઉપર પણ તમને મટીરિયલ પ્રોવાઈડ કરવામાં આવશે જે તમને ટેલિગ્રામ ઉપર મળશે. ઓકે, અને બીજી વાત કે જે લોકો ફીસ પે કરીને જોઈન થશે એ લોકો માટે ટેલિગ્રામની એક અલગથી ચેનલ બનાવવામાં આવશે. જે ચેનલ પ્રાઇવેટ રહેશે. જે લોકોએ ફીસ પે કરી છે ફક્ત એ જ લોકો તેને જોઈન કરી શકશે. બાકીના વિદ્યાર્થીઓ માટે આપણે જે હાલમાં જે ચેનલ છે એ તો ચાલુ જ રહેશે. એ ચેનલની અંદર યુનિવર્સિટીને લગતી માહિતી છે, પછી એક્ઝામને લગતી માહિતી છે, ઇમ્પોર્ટન્ટ જે મટીરિયલ છે, જેમ કે હાલમાં હું તમને ફ્રી ઓફ કોસ્ટ MCQ પ્રોવાઈડ કરું છું. ઓકે, એ MCQ પ્રોવાઈડ જે કરું છું એ ફ્રી ઓફ કોસ્ટ છે. અને અત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓનો લાભ પણ લઈ રહ્યા છે. ઘણા બધા લોકો કહે પણ છે કે સર તમે જે આપ્યું તેમાંથી આવે છે. તે વસ્તુ તો ચાલુ જ રહેશે. પણ જે લોકો ફીસ જોઈન કરશે તેમને મેં આગળ કીધા તે મુજબના બધા બેનિફિટ મળશે. ઓકે, 3 સબ્જેક્ટ મળે છે. એક તો 3 સબ્જેક્ટ તમને મળે છે. ત્યારબાદ થિયરીનું મટીરિયલ મળશે અને એક વીકમાં તમને 4 લેક્ચર મળશે. અને જો જરૂરી લાગશે તો જો લાગ્યું મને તો એક્ઝામ પહેલાં લાઈવ લેક્ચર પણ લેવામાં આવશે જેમાં સ્ટુડન્ટ્સને જે ક્વેરી હોય તે ક્વેરી પૂછી શકશે. હું ગ્રુપને મહિનામાં 1 કે 2 વાર ઓપન રાખીશ કે જેથી એડમિન સિવાય એટલે કે મારા સિવાય તમે તેમાં મેસેજ મોકલી શકશો કે તેમાં તમારે જે કંઈ પણ ક્વેરી હોય તે ક્વેરી પણ તમે પૂછી શકશો અને હું તેના રિપ્લાય પણ આપીશ. હાલમાં ઘણા બધા વિદ્યાર્થીઓ મને મેઇલ પણ કરે છે, કમેન્ટ્સ કરે છે અને કમેન્ટ્સ અને મેઇલ દ્વારા પણ હું રિપ્લાય આપું જ છું અને પૂરેપૂરી ટ્રાય કરું છું કે રિપ્લાય હું બધાને આપી શકું. તમે મારા કોઈ પણ યુટ્યુબ વિડીયોમાં કોઈ પણ કમેન્ટ જોઈ લો, ફક્ત 100માંથી 2 કે 3 કમેન્ટ્સ એવી હશે કે જેમાંથી મેં રિપ્લાય નહીં આપ્યા હોય અથવા તો મારાથી નહીં અપાયા હોય. બાકી તમામ લોકોને હું રિપ્લાય આપું છું. તો જે લોકો ફીસ પે કરીને જોઈન કરશે તે લોકોને પણ રિપ્લાય બધાના જ મળશે અને મટીરિયલ પણ મળશે. અઠવાડિયાના 4 લેક્ચર મળશે અને 3 વિષય ભણાવવામાં આવશે અને બાકીના થિયરી સબ્જેક્ટનું તમને મટીરિયલ આપવામાં આવશે. ઓકે, તો મેં કીધું તેમ એ વસ્તુ ખાસ ધ્યાનથી સાંભળી લેજો. 1 મહિનાની ફી છે 250 રૂપિયા.
3 મહિનાની ફી છે ફક્ત 600 રૂપિયા, જેમાં તમને 150 રૂપિયાનો 150 રૂપિયાનો તમને લાભ મળે છે. અને અને 6 મહિનાની જે ફી છે તે 1000 રૂપિયા છે. એટલે કે તમારું સમજી લો કે તમારું નેક્સ્ટ સેમેસ્ટર આખું કવર થઈ જશે. બધા જ ચેપ્ટર અને બધા જ ટોપિક એમાં કવર થઈ જશે તમારું નેક્સ્ટ સેમ. અત્યારે તમે લોકો જો ત્રીજા સેમમાં છો તો એટલું સમજી લો કે ચોથું સેમ તમને આખું સેમેસ્ટર વિથ મટીરિયલ દાખલાની સમજ સાથે 1000 રૂપિયામાં તમને પડશે. પછી ભલે તમારું ચોથું સેમેસ્ટર હોય કે છઠ્ઠું સેમેસ્ટર હોય, મેં કીધું તેમ બધા જ વર્ષ માટે ફીસ સેમ છે. હવે જે લોકો F5માં છે, F5 વાળાને હજુ સુધી પરીક્ષા ચાલુ નથી થઈ. F5 વાળા વિદ્યાર્થીઓની જ્યારે પહેલું સેમેસ્ટર પતશે, ઓકે, અને જ્યારે તેઓ બીજા સેમેસ્ટરમાં આવશે ત્યારથી સેમ નિયમ લાગુ પડશે. તમારું સપોઝ કે અત્યારે પહેલું સેમેસ્ટર પતી ગયું, તમારી આઈ થિંક પહેલા સેમેસ્ટરની એક્ઝામ જાન્યુઆરી મંથ પછી ચાલુ થશે, અથવા તો મિડ જાન્યુઆરી પછી, અથવા તો જાન્યુઆરી એન્ડિંગમાં. એટલે તમારું પહેલું સેમેસ્ટર પતશે. બીજા સેમેસ્ટરની ફીસ, તમારે બીજું સેમેસ્ટર આખું ભણવું હોય તો ફક્ત 1000 રૂપિયામાં આખું સેમ તમને પડશે. નિયમ બધા માટે સેમ છે, ઓકે. એક વીકમાં 4 લેક્ચર અને 3 સબ્જેક્ટ છે, એકાઉન્ટ, સ્ટેટિસ્ટિક્સ અને ત્યારબાદ ઇંગ્લિશ. એ તમને હું વિડીયો દ્વારા ભણાવીશ. થિયરી સબ્જેક્ટ છે, ઇકોનોમિક્સ છે, ઓકે, BA છે, બેન્કિંગ છે, SP છે. આ બધા સબ્જેક્ટ તમને લોકોને તેનું મટીરિયલ પ્રોવાઈડ કરવામાં આવશે. ફીસ પેવાળા લોકો માટે ગ્રુપ આખું અલગ રહેશે, જેમાં બધી માહિતી આપવામાં આવશે. જે લોકો ફીસ પે કરી હશે તેમના માટે. અને હાલમાં જે પણ મારા સબસ્ક્રાઈબર્સ છે ટેલિગ્રામ ચેનલ ઉપર કે યુટ્યુબ ઉપર, તે લોકો માટે તો આવતું જ રહેશે વિડીયો, બટ એની એક લિમિટ છે, ઓકે. તમને લોકોને હું બધા વિડીયો અપલોડ નહીં કરી શકું કારણ કે મારી પાસે ટાઈમ નથી એટલો. તમને લોકોને ઇમ્પોર્ટન્ટ ટોપિક જે પણ હશે તેના પર વિડીયો મળશે, બટ મેં કીધું તેમ મહિનામાં પોસિબલ છે કે 1 થી 2 વાર જ વિડીયો આપી શકું. જે લોકો ફીસ પે કરશે તેમને અઠવાડિયામાં 4 વાર વિડીયો મળશે, અને તે વિડીયો પણ પ્રાઇવેટ હશે. જે લોકો જોઈન બટન ઉપર ક્લિક કરશે ફીસ પે કરીને, તેમને જ તે વિડીયો દેખાશે અને તે ડાઉનલોડ કરી શકાશે નહીં. એ હું પ્રાઇવેસી મૂકીશ. એટલે જે વિદ્યાર્થી મિત્રો ફીસ પે કરીને જોઈન કરશે તે લોકોને આટલા લાભ મળશે. અને આ વિશે હું હજુ પણ એક ઓપિનિયન પોલ હું ફરીથી ટેલિગ્રામ ગ્રુપમાં મૂકીશ. મેં ગઈકાલે પણ મૂક્યો હતો કે કેટલા લોકો ઇન્ટરેસ્ટેડ છે, પણ મને એવું લાગ્યું કે કદાચ બધાને સમજ ન પડી હોય, એટલા માટે મેં આજે વિડીયો ફરીથી તમને વિડીયો દ્વારા પણ જણાવું છું. અને હવે હું ફરીથી ઓપિનિયન પોલ મૂકીશ કે વિડીયોમાં જે મેં માહિતી તમને આપી તે માહિતી શું તમે એગ્રી છો? શું તમે ફીસ પે કરીને જોઈન થવા માંગો છો? તો ફ્રેન્ડ્સ, જે લોકો જોઈન થવા માંગતા હોય ફક્ત તે જ લોકો યસ ઉપર ક્લિક કરજો, ઓકે. અને જે જોઈન થવા નહીં માંગતા હોય તો તમે લોકો અથવા તો નો પર ક્લિક કરી દેજો, અથવા તો ફક્ત જોઈ લેશો તો પણ ચાલશે. તો આટલી ફીસ છે, એકદમ વ્યાજબી ભાવ છે. હવે તમારી પર છે કે તમે શું કરો. 1 મહિનાના 250 રૂપિયા, 3 મહિનાના 600 રૂપિયા અને 6 મહિનાના એટલે કે ઓલમોસ્ટ એક સેમેસ્ટરના તમારી ફી છે 1000 રૂપિયા. જો તમે ઇન્ટરેસ્ટેડ હોય તો તમે લોકો તેમાં યસ પર ક્લિક કરજો. અને કયો પ્લાન તમે પસંદ કરશો એ પણ હું પોલ મૂકીશ. તે પ્લાન ઉપર પણ તમે ક્લિક કરી દેજો. અત્યારે ડિસેમ્બર મહિનો ચાલે છે, ઓકે. ડિસેમ્બર મહિનો એટલે સમજો કે તમારે એક્ઝામ જેવી પતશે તેના થોડાક જ દિવસમાં લેક્ચર ઓનલાઈન આવવાનું ચાલુ થઈ જશે. તમે ફીસ પે કરશો, તમે લોકો જેવી પે કરશો થોડાક જ ટાઈમમાં તમને લોકોને ઓનલાઈન લેક્ચર લેવામાં આવશે. 1 વીકના 4 લેક્ચર. જો તમારે જોવું હોય કે હું કેવું ભણાવું છું, એમ તો મેં ઘણા બધા જૂના વિડીયોઝ મૂક્યા છે જેમાં તમને મારી ટીચિંગ મેથડ ખબર પડી જશે કે હું કઈ રીતનું ભણાવું છું. તેમ છતાં પણ જે વિદ્યાર્થીઓ નવા છે કે જેમને ખરેખર જાણવું છે કે હું કેવું ભણાવું છું, તે લોકો મારા જૂના વિડીયોઝ જોઈ શકશે. તેમ છતાં પણ તમને જો ડાઉટ હોય તો તમે ફક્ત 1 મહિનાનું સબસ્ક્રિપ્શન લેજો 250. તેમાં તમને ખબર પડી જશે કે ભણાવવાની મેથડ કેવી છે. પછી જો તમને લાગે કે હા સમજ પડે છે તો તમે આગળ માટે સબસ્ક્રિપ્શન લેજો. અને જો તમે ફીસ ભરો અને તમને લાગશે કે ના બરાબર નથી સમજ પડતી, એ તો જો કે નહીં જ લાગશે, કારણ કે મને ખબર છે હું કેવું ભણાવું છું. હું 2016થી કોલેજ લેન્ડમાં ભણાવું છું, એટલે મને અનુભવ પણ ખાસો એવો છે. એટલા માટે તમે લોકો જોઈ લેજો કે તમને 3 મહિનાનું લેવું છે કે 1 મહિનાનું લેવું છે કે પછી 6 મહિનાનું લેવું છે. જે વસ્તુ હોય તે તમે લોકો પછી મને ઓપિનિયન પોલમાં ટેલિગ્રામમાં વોટ કરીને જણાવી દેજો. જે વિદ્યાર્થીઓએ મારી ટેલિગ્રામ ચેનલ જોઈન નથી કરી, જે વિદ્યાર્થીઓ નવા છે અથવા તો વિડીયો ફર્સ્ટ ટાઈમ જોઈ છે, તે લોકો જોઈન કરી લેજો. હાલમાં હું PDF મોકલું છું MCQની. તે MCQની PDFમાંથી જ બધું પૂછાય છે અને તે PDF ખરેખર ઇમ્પોર્ટન્ટ છે. અને જે વિદ્યાર્થીઓ હાલમાં તેમાંથી તૈયારી કરે છે, તમે તે લોકોને પૂછી લેજો કે કેટલા ટકા પૂછાય છે એમાંથી. ઘણા બધા વિદ્યાર્થીઓ મારી પર મેલ આવ્યા છે, મેસેજ આવ્યા છે કે સર તમે જે પૂછ્યું છે, તમે જે PDF આપી છે, પ્રોવાઈડ કરી છે, શેર કરી છે, તેમાંથી ઘણું બધું પૂછાય છે.
તો આ રીતની માહિતી તમને મારે આપવાની હતી. હવે તમે જોઈ લેજો આગળ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેં ટેલિગ્રામ જોઈનની લિંક પણ આપી છે, એની ઉપર ક્લિક કરજો અને તમે ટેલિગ્રામમાં જોઈન થઈ જજો. બાકીની માહિતી આપણે ત્યાં આપશું. અને ઓલ ધ બેસ્ટ ફોર યોર અપકમિંગ એક્ઝામ. કોઈ પણ પ્રશ્ન હોય તો તમે યુટ્યુબ પર કમેન્ટ કરીને મને પૂછી લેજો. ઓકે ફ્રેન્ડ્સ, થેન્ક યુ.